Hello friends, myself Sonali Rathod working in Vallabhbudhi Polytechnic College in Computer Department. In subject Programming in C++, today's our topic is Control Structure Programming. This is our today's list of program which we learn and perform also. These three programs are we learn. In first program there is one pattern which is different than another pattern which we will done in previous videos. Second one is Fibonacci series and third one is check the number is perfect or not. So now our first program is the pattern. તમે આ પેટર્નને જોઈ શકો છો. આ પેટર્ન આગળની પેટર્ન કરતાં ડિફરન્ટ છે કારણ કે આ પેટર્નની અંદર તમે જોઈ શકો છો કે ટ્રાયેંગલ છે અને એની અંદર આગળના ભાગમાં સ્પેસીસ છે. તો આપણે આ સ્પેસીસ અને જે આપણે પ્રિન્ટ કરવાની વેલ્યુ છે એને આપણે ડિવાઈડ કરી દઈએ તો આગળનો જે પોર્શન છે અહીં તમને સ્પેસ જોવા મળે છે, બરાબર. તો અહીં આપણે 3 લૂપ લેશું. તેમાં ફર્સ્ટ લૂપ જે હશે તે આઈ, તે શેના માટે યુઝ થશે તો તમારી રો માટે. અહીં આપણી કેટલી રો છે? 4 રો છે, બરાબર. તો 4 રો માટે આપણે આઈની લૂપ લેશું. ત્યારબાદ સેકન્ડ લૂપ લેશું જે, કે જેની લૂપ શેના માટે લેશું તો આ જે સ્પેસીસ ડિસ્પ્લે થાય છે તે સ્પેસીસ પ્રિન્ટ કરવા માટે આપણે જેની લૂપ લેશું. અને થર્ડ લૂપ જે હશે કે, તે કેની લૂપ આપણે આ સ્ટાર પ્રિન્ટ કરવા માટે લેશું, બરાબર. તો આપણે જોઈએ કે અહીંયા સ્પેસીસ કેટલી છે. તો ફર્સ્ટ રોની અંદર 4 સ્પેસ છે, ત્યારબાદ સેકન્ડ રોની અંદર 3 સ્પેસ છે, બરાબર. થર્ડ સ્પેસ રોની અંદર 2 સ્પેસ છે અને ત્યારબાદ 1 સ્પેસ છે. આ તમારી આઈની લૂપ છે. તે શું કરશે તો 4 રો છે તો 4 રો માટે આપણે આઈની લૂપ લઈએ છીએ. ત્યારબાદ જોઈએ છે તો જેની લૂપ છે. જેની લૂપ આ સ્પેસ પ્રિન્ટ કરવા માટે છે, બરાબર. ત્યારબાદ આ કેની લૂપ છે તે સ્ટાર પ્રિન્ટ કરવા માટે છે. હવે આપણે પ્રોગ્રામને ટ્રેસ કરી જોઈએ તો ફર્સ્ટ ઓફ ઓલ આઈ ઇઝ ઇક્વલ ટુ 0 છે, બરાબર. તો જ્યારે આઈ ઇઝ ઇક્વલ ટુ 0 હશે ત્યારે કરશે તમારું. ત્યારબાદ અંદર જશે. જે ઇઝ ઇક્વલ ટુ કેટલા છે તો 4 છે. તો અહીં ચેક થશે કે જે 4 છે તો 4 ઇઝ ગ્રેટર દેન 0. જો ટ્રુ હશે તો શું કરશે? સ્પેસ ડિસ્પ્લે કરશે, બરાબર. એટલે જ્યાં ફર્સ્ટ રોની અંદર 1 લખ્યું છે ત્યાં એક સ્પેસ થશે. ત્યારબાદ આ જે છે તે ડિક્રીમેન્ટ થશે. જે 4 છે તેના 3 થઈ જશે. 3 ઇઝ ગ્રેટર દેન 0 ટ્રુ છે એટલે ફર્સ્ટ રોની અંદર 2 લખ્યું છે ત્યાં સ્પેસ થશે. ત્યારબાદ જે ડિક્રીમેન્ટ થઈને 3 થશે, 2 થશે. 2 ઇઝ ગ્રેટર દેન 0 ટ્રુ થશે એટલે 3 લખ્યું છે ત્યાં જે સ્પેસ થશે. ત્યારબાદ 1 થશે. 1 ઇઝ ગ્રેટર દેન 0, 4 લખ્યું છે ત્યાં સ્પેસ થશે, બરાબર. પછી જે 0 થશે. 0 ઇઝ ગ્રેટર દેન 0, ઇટ ઇઝ ફોલ્સ એટલે જેની લૂપની બહાર આવી જશે. અને જેની લૂપની બહાર આવીને ક્યાં જશે તો કે પાસે. તો કેની વેલ્યુ કેટલી છે? કે ઇઝ ઇક્વલ ટુ 0 અને આઈની વેલ્યુ છે 0. હવે વચ્ચે લૂપની કેની લૂપની કન્ડિશનમાં તમે જોઈ શકો છો આઈ પ્લસ 1 છે. કેની વેલ્યુ 0 છે. 0 ઇઝ લેસ ધેન, આઈ પણ 0 જ છે પણ 0 પ્લસ 1 એટલે 1 રહેશે. એટલે 0 લેસ ધેન 1 હશે તો કન્ડિશન ટ્રુ છે એટલે ફર્સ્ટ રોની અંદર તમારો સ્ટાર પ્રિન્ટ થશે, બરાબર. ત્યારબાદ કે પ્લસ પ્લસ થશે. કે કેટલા છે? 0 નો 1 થશે એટલે 1 પ્લસ વચ્ચે કન્ડિશનમાં જશે તો 1 પ્લસ 0 પ્લસ 1 એટલે 1 અને કે કેટલા થયેલા હતા? 1 એટલે 1 ઇઝ લેસ ધેન 1 હશે તો ફોલ્સ થશે એટલે કેની લૂપની બહાર આવી જશે. ત્યારબાદ શું છે તો /n, બરાબર. /n એટલે ન્યૂ લાઇન. ત્યારબાદ કર્સર તમારું ન્યૂ લાઇન પર જશે અને આઈ જે 0 હતો તેની જગ્યાએ 1 થઈ જશે. હવે એ જ રીતે જે રીતે આઈ ઇઝ ઇક્વલ ટુ 0 માં બધી કન્ડિશન ચેક થઈ છે. ફર્સ્ટ જેની લૂપમાં ચેક થશે, ત્યારબાદ કેની લૂપમાં ચેક થશે એટલે 1 બાય 1 તમારું સ્ટાર જે છે તે પ્રિન્ટ થતી જશે અને સ્પેસ પણ તમારી કન્ડિશન પ્રમાણે પ્રિન્ટ થતી જશે. આ તમારા પ્રોગ્રામનું લોજિક છે. આ લોજિકમાં જે પ્રમાણે વેરિયેબલ લીધા છે એ જ વેરિયેબલની ડેટા ટાઈપ લેજો અને હેડર ફાઇલ અને ફંક્શન લઈ પ્રોગ્રામ રન કરજો, બરાબર. ત્યારબાદ સેકન્ડ પ્રોગ્રામ છે પ્રિન્ટ ફિબોનાકી સિરીઝ. ફિબોનાકી સિરીઝ અને તમારે ફક્ત પ્રિન્ટ કરાવવાની છે. આ તમારી જે તમે ડિસ્પ્લે થાય છે નંબર્સ એ ફિબોનાકી સિરીઝ છે. 0, 1, 1, 2, 3, 5, 8, બરાબર. તો આ કઈ રીતે સિરીઝ છે તો જે તમારા ફર્સ્ટ 2 નંબર છે એનો એડિશન તમારો થર્ડ નંબર આવશે, પછી સેકન્ડ અને થર્ડનો એડિશન ફોર્થ આવશે. એ આ સિરીઝનું લોજિક છે. જો તેના માટે આપણે a ઇઝ ઇક્વલ ટુ 0 અને b ઇઝ ઇક્વલ ટુ 1 લેવાના છે. ત્યારબાદ a અને b ની વેલ્યુ પ્રિન્ટ કરાવવાની છે, બરાબર. અને એને માટે આપણને ફોર લૂપ જોઈશે કે જ્યાં સુધી આપણે નંબર પ્રિન્ટ કરાવી હશે ત્યાં સુધીને તમારે નંબર લેવા પડશે. અહીં તમે લૂપમાં જોઈ શકશો કે મેં 1 to 100 લીધા છે. સપોઝ તમારે 100 નંબર પ્રિન્ટ કરાવવા હોય તો તમે 100 કરાવી શકશો,
બરાબર. 100 કરશો એટલે તમારા ટોટલ 102 102 નંબર પ્રિન્ટ થશે. બરાબર. ટોટલ એટલે તમે 100 કરતાં ઓછા નંબર લેજો 10 or 12. આ પ્રોગ્રામ હું તમને રન કરાવીને બતાવીશ. વધારે ડિટેલ્સ આપણે પ્રોગ્રામ્સમાં જોઈશું. નેક્સ્ટ છે અહીંયા જે બે વેરિયેબલ છે એ અને બી, સોરી ફર્સ્ટ નંબર છે 0 અને 1, એને એ ની અંદર સ્ટોર કરવામાં આવશે, 1 ને બી માં સ્ટોર કરવામાં આવશે અને ત્યારબાદ એ બેનો એડિશન કરશું. c ઇઝ ઇક્વલ ટુ a પ્લસ બી, જે તમારો થર્ડ નંબરની અંદર સ્ટોર થશે. હવે નેક્સ્ટ પ્રોગ્રામ છે રાઇટ અ પ્રોગ્રામ ટુ ચેક ગિવન નંબર ઇઝ પરફેક્ટ ઓર નોટ. હવે પરફેક્ટ નંબર કોને કહેવાશે? કે જે નંબરને આપણે ડિવાઈડ કરીએ અને એનો જે ડિવિઝર હોય તે જેટલા પણ ડિવિઝર છે એ બધા ડિવિઝરનું ટોટલ કરીએ તો તે નંબર જેટલું બનતું હોય તો તેને ડિવિઝર કહેવાય. એટલે કે સમ ઓફ ઓલ ડિવિઝર ઓફ નંબર ઇઝ ઇક્વલ ટુ નંબર ધેન રિટર્ન ટ્રુ. તો તેના માટે આપણે એક એક્ઝામ્પલ જોઈએ. તો n ઇઝ ઇક્વલ ટુ હું 6 લઉં છું. તો 6 ને આપણે 6 સુધીના નંબરને આપણે મીન્સ કે 6 સુધીના નંબર કેટલા થશે? 1 થી 5, 1 2 3 4 5. તો આ બધા નંબરને 6 વડે આપણે ડિવાઈડ કરી જોઈશું. જો તે 6 વડે ડિવિઝિબલ હોય અને તે નંબરનું આપણે એડિશન કરીશું તો તેનું ટોટલ 6 આવવું જોઈએ. તો આપણે અહીં લઈએ છીએ 6 ને પહેલા 1 થી ડિવાઈડ કરી જોઈએ. 1 6 6 એટલે 0 થશે. 2 3 6 એટલે એનો પણ આન્સર 0 આવશે. 3 2 6 એટલે એનો આન્સર પણ 0 આવશે. બરાબર. હવે જે આના ડિવિઝર કયા કયા છે? 1 2 અને 3. જો હું એનું એડિશન કરીશ તો મને આન્સર કેટલા મળશે? 6. 1 + 2 + 3 ઇઝ ઇક્વલ ટુ 6. આ પ્રોગ્રામનું લોજિક છે. તો એની પ્રોગ્રામની અંદર તમારે શું કરવાનું છે? પહેલાં એક n એન્ટર કરાવવાનો રહેશે. ત્યારબાદ ફોર લૂપ લેશો. ફોર i ઇઝ ઇક્વલ ટુ 1, i ઇઝ લેસ ધેન n, i પ્લસ પ્લસ. હવે લૂપની અંદર તમારે શું ચેક કરવાનું છે? કે ઇફ n મોડ્યુલો i ઇક્વલ ટુ જો 0 હોય તો તમારે શું કરવાનું છે? અહીંયા આપણે સમ કરાવવાનું છે. એટલે બીજો એક વેરિયેબલ તમારે લેવો પડશે સમ. સમ ઇઝ ઇક્વલ ટુ 0 ડેટા ટાઈપમાં ડિક્લેર કરવું પડશે. બરાબર. તો ફોર i ઇઝ ઇક્વલ આની લૂપ લીધી. ત્યારબાદ ઇફ n મોડ્યુલો i ઇક્વલ ટુ 0. જો આ કન્ડિશન ટ્રુ હશે તો બ્રેકેટની અંદર શું આવશે? સમ ઇઝ ઇક્વલ ટુ સમ પ્લસ i. બરાબર. એટલે તમારી ઇફની કન્ડિશન ઓવર થઈ. ત્યારબાદ તમારી ફોર લૂપ ઓવર થશે અને ફોર લૂપ ઓવર થયા બાદ પાછું તમારે ચેક કરાવવું પડશે કે ઇફ સમ ઇક્વલ ટુ જો n હોય તો તમારે ડિસ્પ્લે કરાવવાનું રહેશે કે નંબર ઇઝ પરફેક્ટ. એલ્સની અંદર તમારે પ્રિન્ટ કરાવવું પડશે નંબર ઇઝ નોટ પરફેક્ટ. બરાબર. એટલે આ કંટ્રોલ સ્ટ્રક્ચર સ્ટેટમેન્ટની અંદર આ પ્રોગ્રામમાં તમે ફોર લૂપ અને ઇફ કન્ડિશન બંનેનો યુઝ થશે. બરાબર. ફર્સ્ટ લૂપની અંદર તમારે આઈને ફેરવીને દરેક નંબર સાથે ચેક કરાવવાનું છે કે જો મોડ્યુલો ઇક્વલ ટુ 0 હશે તો તેનો સમ કરાવવાનો રહેશે. સમ ઇઝ ઇક્વલ ટુ સમ પ્લસ i. બરાબર. સો હવે પછી આપણે પ્રેક્ટિકલ રન કરીને જોઈશું. ઓકે, તો લેટ્સ ડુ પ્રેક્ટિકલ ઓન Turbo C++. Now this is our practical. Question of the program is display Fibonacci series. This is our series 0, 1, 1, 2, 3, 5, 8 and 13. We want to print this series in our output. For display this series, we take three variables a, b, c and I. First two digits 0 and 1 will be stored in our variable. 0 is stored in variable a and b is stored in variable a1 is stored in variable b. And the logic of this series is the first two numbers are do addition and the answer will be stored in third. Here you can look તમે અહીંયા જોઈ શકો છો કે 0 + 1 એટલે કે 1, પછી 1 + 1 કરશો તો આન્સર આવશે 2, 1 + 2 કરશો એટલે આન્સર આવશે 3, 2 + 3 કરશો એટલે આન્સર આવશે 5, 3 + 5 કરશો એટલે આન્સર આવશે 8. બરાબર. તો એ રીતે તમારી સિરીઝ કન્ટિન્યુ તમને જે નંબર સુધી જોઈતી હોય ત્યાં સુધી ડિસ્પ્લે થતી રહેશે. બરાબર. તો ફર્સ્ટ ટુ નંબર જે છે તે ફિક્સ છે એટલે એ બે નંબરને આપણે વેરિયેબલની અંદર સ્ટોર કરાવીએ છીએ. અહીં તમે જોઈ શકો છો આપણે વેરિયેબલ લીધા છે ઇન્ટીજરમાં a, b, c અને i. હવે જે 0 છે તેને a ની અંદર સ્ટોર કરાવ્યો, 1 છે તેને b ની અંદર સ્ટોર કરાવ્યો. ત્યારબાદ આ નંબરને આપણે ડિસ્પ્લે કરાવવાનો છે એટલે c આઉટની અંદર a અને b બંનેને આપણે ડિસ્પ્લે કરાવ્યું છે. સ્લેશ n શેના માટે યુઝ થાય છે? તો
ન્યૂ લાઇન માટે મેં આ સિરીઝને આ રીતે ડિસ્પ્લે નથી કરાવી પણ ન્યૂ લાઇનમાં ડિસ્પ્લે કરાવી છે, તેથી /n યુઝ કર્યો છે. ત્યારબાદ આપણને સપોઝ કે ટોટલ 20 નંબર્સ ડિસ્પ્લે કરાવવા હોય તો તે માટે મારે લૂપ લેવી પડે. સપોઝ કે મારે 10 નંબર પ્રિન્ટ કરાવવા છે ટોટલ, બરાબર, સિરીઝના ટોટલ 10 નંબર્સ પ્રિન્ટ કરાવવા છે, તો હું લૂપની અંદર લઈ લઉં 10, બરાબર. જો આપણે નંબર 10 લેશું તો ટોટલ આપણને 12 નંબર ડિસ્પ્લે થશે. 10 નંબર તો ડિસ્પ્લે થશે જ, પ્લસ આ જે 0 અને 1 બે નંબર છે એ પણ ડિસ્પ્લે થશે. તો આપણે લોજિક જોયું છે કે પહેલા બે નંબરના એડિશન કરશું તો આપણને થર્ડ નંબર મળશે, બરાબર. તો 0 + 1 કરીશ તો આન્સર મને 1 મળશે. તો તે એડિશન માટેનું લોજિક અહીં છે. ફોર લૂપની અંદર મેં કર્યું છે c = a + b. ત્યારબાદ શું થશે? c તમારો ડિસ્પ્લે થશે, બરાબર. ત્યારબાદ છે a = b અને b = c. એટલે કે જે b ની વેલ્યુ જે છે, હાલમાં b ની વેલ્યુ કેટલી છે? 1. તો એ 1 કોની અંદર જતી રહેશે? a ની અંદર, બરાબર. અને c માં આપણો આન્સર કેટલો આવ્યો? 1. તો જે 1 છે તે શેમાં જતો રહેશે? b. એટલે a 1 થયો અને b 1 થયો, એટલે એનું પાછું લૂપ ફરશે અને એડિશન થશે. તો c = 1 + 1, એટલે આપણને થર્ડ નંબર મળશે 2, બરાબર. હવે આપણી પાસે કેટલા છે? a 1 છે, b 1 છે અને c 2 છે. તો હવે મારે શું કરવાનું છે? a અને b ની વેલ્યુ ચેન્જ કરવાની છે. a = b. b ની વેલ્યુ હાલમાં કેટલી છે? 1, બરાબર. તો તે 1 ને હું a ની અંદર સ્ટોર કરાવીશ, એટલે a કેટલો થઈ જશે? 1, બરાબર. ત્યારબાદ b ની વેલ્યુ કેટલી છે? c ની વેલ્યુ કેટલી છે? 2. તો t2 જે છે તે કોનામાં સ્ટોર થશે? b માં. a ની વેલ્યુ 1 થશે અને b ની વેલ્યુ કેટલી થશે? 2. હવે હું 1 + 2 કરીશ તો આન્સર મને કેટલો મળશે? 3, બરાબર. એ રીતે પ્રોગ્રામ તમારો રન થતો જશે અને તમને સિરીઝ તમારી ડિસ્પ્લે થતી જશે. તો અહીંયા આપણે પ્રોગ્રામને ટ્રેસ કરીને જોઈએ. તો તેના માટે વિન્ડો મેનુ ઉપર ક્લિક કરી વોચ પર ક્લિક કરશું. મારે કોની વેલ્યુ જોવી છે? સપોઝ કે મારે વેલ્યુ જોવી છે a. અહીંયા તમે ડબલ ક્લિક કરશો એટલે આ મેનુ ઓપન થશે. અહીંયા જે વેરિયેબલની તમારે વેલ્યુ ચેક કરવી છે તે તમે અહીં કરી શકો છો, બરાબર. c. અને નેક્સ્ટ આપણે કરાવીએ i. ઓકે, a, b, c અને i ની વેલ્યુ આપણે જોઈ શકીશું. હવે નેક્સ્ટ બીજી એક વિન્ડો અહીંયા ઓપન કરીએ આઉટપુટ માટે. વિન્ડો અને આઉટપુટ, બરાબર. આઉટપુટ વિન્ડો અહીંયા ડિસ્પ્લે થશે. અહીંયા એક મેસેજ આપણે પ્રિન્ટ કરાવી દઈએ. Cout ફિબોનાકી સિરીઝ. હવે જ્યારે પ્રોગ્રામને ટ્રેસ કરવો હોય તો આપણે શું કરવાનું રહેશે? F8 બટનને કન્ટિન્યુ આપણે દબાવતા રહેવું પડશે, બરાબર. કર્સરને આપણે અહીંયા સ્ટાર્ટિંગમાં રાખી દઈએ. હવે હું પ્રેસ કરીશ F8. CLRSCR એટલે આગળનું જે આઉટપુટ હશે તે ક્લીન થઈ જશે. ત્યારબાદ a = 0 છે તો તમે અહીં જોઈ શકો છો. a = 0 તો અહીં એની વેલ્યુ 0 થઈ ગઈ છે. હવે આપણે પહોંચ્યા છે b ની લાઈનમાં. ફરીથી F8 કરીશ. b = 1 તો અહીંયા b ની વેલ્યુ 1 થઈ ગઈ છે. અહીં તમે c જોઈ શકો છો. c શું છે? તો એનો એડ્રેસ ડિસ્પ્લે થતો છે. F8 કરીશ. ફિબોનાકી સિરીઝ, તો તમે આઉટપુટમાં તમે જોઈ શકો છો અહીંયા તમારી ડિસ્પ્લે થાય છે ફિબોનાકી સિરીઝ. ત્યારબાદ આપણે a અને b ની વેલ્યુ ડિસ્પ્લે કરાવતા છે. તો અહીં તમે જોઈ શકો છો અહીંયા a અને b ની વેલ્યુ લીધી છે. તો અહીંયા વોચની અંદર તમને a અને b ની વેલ્યુ બતાવતા છે. હવે સી આઉટની લાઈન પરથી આપણે નીચેની લાઈનમાં જશું તો આપણને આઉટપુટ વિન્ડોની અંદર 0 અને 1 ની વેલ્યુ પ્રિન્ટ થશે, બરાબર. હવે આવી આપણે ફોર ની લૂપની અંદર i = 1 છે, બરાબર. i 1 થયું. હવે અહીંયા શું થશે? c = a + b. a ની વેલ્યુ 0 છે અને b ની વેલ્યુ 1 છે. તો એ બેનો એડિશન થશે અને c તમારો પ્રિન્ટ કરવાનો છે એટલે c તમારો ડિસ્પ્લે થશે 1, બરાબર. હવે અહીંયા નીચે આવી જશું એટલે c તમારો આઉટપુટમાં ડિસ્પ્લે થઈ જશે. હા, અહીંયા 1 ડિસ્પ્લે થઈ ગયો. હવે શું થશે? a = b. b ની વેલ્યુ કેટલી છે? 1 છે. તો હવે આ 1 ની વેલ્યુ જે છે તે કોની અંદર સ્ટોર થઈ જશે? a ની અંદર, બરાબર. આવી ગયો. હવે c ની વેલ્યુ કેટલી છે? 1 છે. તો b ની વેલ્યુ પ્રીવિયસ 1 જ હતી. હવે પાછી c માં 1 જ છે એટલે b તમારો પાછો 1 જ થઈ જશે, બરાબર. હવે i તમારું ફરીથી ઇન્ક્રીમેન્ટ થયું. અહીંયા શું થશે? c = a + b. એટલે a ની વેલ્યુ 1 છે અને b ની વેલ્યુ પણ 1 છે. એટલે c ની વેલ્યુ કેટલી આવશે? 1 + 1 2, બરાબર. c અહીં 2 થયો. હવે ડિસ્પ્લે કરાવશો એટલે c ની વેલ્યુ તમારી 2 ડિસ્પ્લે થશે. હવે ફરીથી a = b.
બી ની વેલ્યુ કેટલી છે 1 છે તો 1 એ કોડમાં સ્ટોર થઈ જશે એ ની અંદર, બરાબર. પછી સી ની વેલ્યુ બી ની અંદર સ્ટોર થશે. સી માં કેટલી છે 2 તો બી માં 1 હતી એની જગ્યાએ કેટલા થઈ જશે 2, બરાબર. હવે આઈ તમારો ઇન્ક્રીમેન્ટ થયો સી ઇઝ ઇક્વલ ટુ a પ્લસ બી કેટલા છે 1 અને 2 એટલે 1 પ્લસ 2 થશે એટલે સી નો આન્સર કેટલો આવશે 3, બરાબર. અહીં સી તમારો 3 થયો. હવે તમારો 3 જે છે તે તમારો ડિસ્પ્લે થશે, બરાબર. એ જ પ્રમાણે તમારે એ અને બી ની વેલ્યુ તમારી ચેન્જ થતી જશે. આપણે 10 સુધી લીધું છે એટલે આપણા ટોટલ 12 નંબર તમારા ડિસ્પ્લે થશે. i ઇઝ ઇક્વલ ટુ 10 થશે એટલે તમારી લૂપ સ્ટોપ થઈ જશે. આ તમારી i ઇઝ ઇક્વલ ટુ 10 થયું છે એટલે તમારો ફાઇનલ આન્સર આવી ગયો છે. આ તમારી ફિબોનાકી સિરીઝ છે, આ તમારું આઉટપુટ છે, બરાબર. થેન્ક યુ.